મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો? આજનો વિષય છે અંગ્રેજી યુનિટ 6 સાઉન્ડ ઓફ એનિમલ્સ એન્ડ બર્ડ એટલે અવાજ પ્રાણી અને પક્ષીઓનો. મેં તમને સ્વાપોથીમાં રિવિઝન કરે, આપણે ફરી રિવિઝન જ કરીએ છીએ કે તમારે બાકી હોય તો સ્વાપોથીમાં તમે ઉતારી શકો છો. મેં તમને નોટમાં પણ સ્પેલિંગ લખાયા, પ્રાણીના સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ અને એના અવાજ, એના પણ સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ પણ લખાવેલા. બરોબર? જો એ ડોગ, ડોગ એટલે કૂતરો, તો બાર્ક, BARKS, બાર્ક એટલે ભસવું. એ કેટ, તો મ્યુઝ, મ્યુ, કેટ એટલે બિલાડી, કેટ એટલે શું થાય? બિલાડી. મ્યુ, મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું, મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું. એ કાવ, કાવ એટલે ગાય. આ આર્ટિકલ છે. શું છે? આર્ટિકલ છે. મૂ એટલે ભાંભરું, મૂ એટલે શું થાય? ભાંભરું. પછીનું પિક્ચર સીપ, SHEEP, સીપ એટલે ઘેટું, અને ઓલું સીપ એટલે વાહણ. સ્પેલિંગ ચેન્જ થાય થોડુંક. બિલીટ, બિલીટ, BLEAT, બિલીટ્સ એટલે બે બે કરું, બિલીટ એટલે બે બે કરું. એ પીગ, પીગ એટલે ભૂંડ, PIG, પીગ એટલે ભૂંડ. ગ્રન્ટ, GRUNTS, આ બહુવચન છે એટલે એસ લાગે. ગ્રન્ટ એટલે ડરકવું. પછી શું છે? એ ડોંકી, ડોંકી એટલે ગધેડો, DONKEY, ડોંકી એટલે ગધેડો. બ્રે, BRAY, બ્રે એટલે ભૂકવું, બ્રે એટલે ભૂકવું. હવે ક્રો, CROW, ક્રો એટલે કાગડો, ક્વાવ એટલે કાકા કરું, CAWS. એ કોક, COCK, કોક એટલે કૂકડો. ક્રોઝ, CROWS, ક્રો એટલે કૂકડી, કૂક કરવું. ડક, DUCK, ડક એટલે બતક. ક્વેક, QUACK, ક્વેક એટલે બતકનો અવાજ. હવે શું છે? હેન, HEN, હેન એટલે મરઘી. કલ્ક, CLUCK, કલ્ક એટલે મરઘીનો અવાજ. ડવ, DOVE, ડવ એટલે કબૂતર. તો કુ, COO, કુ એટલે ઘૂઘું કરવું. બરોબર? LION, લાયન એટલે સિંહ. તો રોઅર, તો ROARS, રોઅર એટલે ગર્જના કરવી. પછી શું છે? હોર્સ, HORS, હોર્સ એટલે ઘોડો. નેઈ, NEIGS, નેઈ એટલે હણવણવું. એન એલિફન્ટ, જો અહીંયા આર્ટિકલ AN આવ્યો. બરોબર? તો ELEPHANT, એલિફન્ટ એટલે હાથી. ટ્રમ્પેટ, TRUMPET, ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. એ ગોટ, ગોટ એટલે બકરી, GOAT, ગોટ એટલે બકરી. બિલીટ, BLEAT, બિલીટ એટલે બે બે કરવું. હવે આપણે નોટમાં લઈ લઈએ. જો મેં નોટમાં લખાવેલા જ છે. બરોબર? ડોગથી ને કોક સુધીને સ્પેલિંગ. બરોબર? અને મેં તમને હોમવર્કમાં પણ આપેલા. બરોબર? અહીંયા છે જો પ્રાણીઓના અવાજ, એના પણ સ્પેલિંગ, ઉચ્ચાર, અર્થ મેં લખાયેલા. આપણે ફરી એકવાર સ્પેલિંગ બોલી જઈએ. બરોબર? DOG, ડોગ એટલે કૂતરો. તો BARKS, બાર્ક એટલે ભસવું, બાર્ક એટલે ભસવું. પછી CAT, કેટ એટલે બિલાડી. MEWS, મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું. હવે COW, કાવ એટલે ગાય. મૂસ, MOO, મૂ એટલે ભાંભરવું, મૂ એટલે ભાંભરવું. SHEEP, સીપ એટલે ઘેટું, સીપ એટલે ઘેટું. BLEATS, બિલીટ એટલે બે બે કરવું, બિલીટ એટલે બે બે કરવું. પછી પીગ, PIG, પીગ એટલે ભૂંડ. તો ગ્રન્ટ, GRUNTS, ગ્રન્ટ એટલે ડરકવું. પછી ડોંકી, DONKEY, ડોંકી એટલે ગધેડો. બ્રે, BRAY, બ્રે એટલે ભૂકવું, બ્રે એટલે ભૂકવું. હવે ક્રો, CROW, ક્રો એટલે કાગડો. હવે કો, CAWS, કો એટલે કાકા કરવું. હવે કોક, COCK, કોક એટલે કૂકડો. તો
ક્રોસ, CROWS. એસ ક્યારે લાગે? બહુવચન આવે ત્યારે. કૂકડે કૂક કરવું. હવે આપણે નીચેનું સ્પેલિંગ લઈ લઈએ. કોક પછી આવશે હેન. હેન તો શું આવશે? HEN. HEN. હેન એટલે મરઘી. HEN. હેન એટલે મરઘી. HEN. હેન એટલે મરઘી. હવે આવશે એનો અવાજ કલ્પ. તો CLUCKS એટલે કલ્ક. કલ્ક એટલે મરઘીનો અવાજ. મરઘીનો અવાજ. CLUCKS કલ્ક એટલે મરઘીનો અવાજ. HEN હેન એટલે મરઘી. હવે આવશે ડવ. DOVE. DOVE ડવ. ડવ એટલે કબૂતર. ડવ એટલે કબૂતર. DOVE ડવ એટલે કબૂતર. લખતા જાઓ અને બોલતા જાઓ. જો વિદ્યાર્થી મિત્રો તમારી જોડે 4 લાઇનની નોટ હોય તો એમાં તમે લખી શકો છો. DOVE ડવ એટલે કબૂતર. હવે અવાજ એનો તો કૂસ. તો COOS કૂ. એટલે શું આવે? એટલે ઘૂઘું કરવું. શું કરવું? ઘૂઘું કરવું. ઘૂઘું કરવું. બરોબર ને? છે LION. LION. લાયન એટલે સી. લાયન એટલે સી. લાયન એટલે સી. LION. લાયન એટલે સી. LION. લાયન એટલે સી. હવે રોર. રોર એટલે ગર્જના કરવી. તો ROARS. રોર. અહીં લખવાનું આપણે રોર. રોર એટલે ગર્જના કરવી. શું કરવી? ગર્જના કરવી. ROARS રોર એટલે ગર્જના કરવી. બરોબર. હવે આવશે હોર્સ. હોર્સનો સ્પેલિંગ શું આવશે બાળકો? તો H પછી શું આવશે? O. વેરી ગુડ. O પછી શું આવશે? R. સરસ. R પછી શું આવશે? SE. વેરી ગુડ. SE. HORSE. હોર્સ એટલે ઘોડો. હોર્સ એટલે ઘોડો. હોર્સ એટલે ઘોડો. HORSE. હોર્સ એટલે ઘોડો. HORSE. હોર્સ એટલે ઘોડો. HORSE. હોર્સ એટલે ઘોડો. હવે આવશે નેય. નેય એટલે હણહણવું. નેય એટલે હણહણવું. ઘોડો હણહણે ને તો NEIGHS. NEIGHS. નેય એટલે હણહણવું. નેય એટલે હણહણવું. નેય એટલે હણહણવું. બરોબર. લખતા જાઓ અને બોલતા જાઓ. NEIGHS. નેય એટલે હણહણવું. હવે આવશે એલિફન્ટ. એલિફન્ટનો સ્પેલિંગ ELEPHANT. ELEPHANT. એલિફન્ટ. એલિફન્ટ. એલિફન્ટ એટલે હાથી. એલિફન્ટ એટલે હાથી. ELEPHANT. એલિફન્ટ એટલે હાથી. ELEPHANT. એલિફન્ટ એટલે હાથી. સ્પેલિંગ લખતા જાઓ અને બોલતા જાઓ. હવે આવશે ટ્રમ્પેટ. તો ટ્રમ્પેટનો TRUMPETS. TRUMPETS. ટ્રમ્પેટ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ. હાથીનો અવાજ. હાથીનો અવાજ. TRUMPETS. ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ.
હવે આવશે ગોટનો સ્પેલિંગ આવશે તો GOAT ગોટ એટલે બકરી. GOAT ગોટ એટલે બકરી. GOAT ગોટ એટલે બકરી. હવે આવશે બિલીટ. બિલીટનો સ્પેલિંગ શું આવશે તો BLEATS. બિલીટ્સ એટલે બે બે કરવું. બિલીટ એટલે બે બે કરવું. બિલીટ એટલે બે બે કરવું. સ્પેલિંગ લખતા જાઓ અને બોલતા જાઓ. BLEATS. બિલીટ એટલે બે બે કરવું. આપણે ફરી એકવાર રિવિઝન કરી લઈએ. જો DOG ડોગ એટલે કૂતરો, CAT કેટ એટલે બિલાડી, COW કાવ એટલે ગાય, SHEEP શીપ એટલે ગેટું, PIG પીગ એટલે ભૂંડ, DONKY ડોંકી એટલે ગધેડો, CROW ક્રો એટલે કાગડો, COCK કોક એટલે કૂકડો, HEN હેન એટલે મરઘી, DOVE ડવ એટલે કબૂતર, LION લાયન એટલે સિંહ, HORSE હોર્સ એટલે ઘોડો, ELEPHANT એલિફન્ટ એટલે હાથી, GOAT ગોટ એટલે બકરી. આપણે પ્રાણીઓના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ જોયા. હવે એના અવાજો. BARKS બાર્ક એટલે ભસવું, MEWS મ્યુ એટલે મિયાવ મિયાવ કરવું, MWS મૂવ એટલે ભાંભરવું, BLEATS બિલીટ્સ એટલે બે બે કરવું, GRUNTS ગ્રન્ટ એટલે ડરકવું, BRAY બ્રે એટલે ભૂકવું, CAWS એટલે કાકા કરવું, CROWS ક્રો એટલે કુકડી કૂક કરવું, CLUCK સ્કલ્ક એટલે મરઘીનો અવાજ, COSS કૂ એટલે ઘૂઘું કરવું, રોઅર ROARS રોઅર એટલે ગર્જના કરવી, NEIGS નેય એટલે હણહણવું, ટ્રમ્પેટ TRUMPETS ટ્રમ્પેટ એટલે હાથીનો અવાજ, બિલીટ BLEATS બિલીટ એટલે બે બે કરવું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે 1 થી 10 ના સ્પેલિંગ જોયા. હવે 11 થી 20 સુધીના સ્પેલિંગ ઉચ્ચાર અર્થ જોઈ લઈએ. હવે જો આ ગુજરાતીમાં છે, ઇંગ્લિશ અંકમાં છે, સ્પેલિંગ ઉચ્ચાર અને અર્થ છે. 11 ELEVEN 11 એટલે 11, 12 TWELVE 12 એટલે 12, 13 THIRTEN 13 એટલે 13, 14 FOURTEN 14 એટલે 14, 15 FIFTN 15 એટલે 15, 16 SIXTN 16 એટલે 16, 17 SEVENTWN 17 એટલે 17, 18 EIGHTWN 18 એટલે 18, 19 NINETWEN 19 એટલે 19, 20 20 એટલે 20. બરોબર વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું લેક્ચર પૂરો કરું છું. થેન્ક યુ.